હેલો, વેલકમ સ્ટુડન્ટ્સ. લાસ્ટ લેક્ચરમાં આપણે લોકોએ વિધેયનો એક પ્રકાર કે જેનું નામ હતું માનાંક વિધેય, ઇંગ્લિશમાં કહીએ છીએ મોડ્યુલસ ફંક્શન, સ્ટડી કરી ગયા. માનાંક વિધેય છે એ એક્સ અક્ષ પરના કોઈ બિંદુએથી ટર્ન લેશે. ગુજરાતીમાં એને કહેવાય કે ફાંચ પડશે એ બિંદુ પાસેથી. એ બિંદુ કઈ રીતના ગોતવું એ પણ સ્ટડી કરી ગયા. માનાંક વિધેયનો વિસ્તાર એટલે કે તમે ઇનપુટમાં આરમાંથી કોઈ પણ સંખ્યા મૂકશો એટલે કે પ્રદેશ તમારો આર છે, વિસ્તાર એનો શું થાય સ્ટડી કરી ગયા. કીધેલું હતું કે એનો વિસ્તાર y ઇઝ ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ 0. માનાંક વિધેયનો આન્સર ધન હશે, 0 કરતાં મોટો, અથવા તો શું હશે 0. તો આને એમ પણ લખી શકાય કે રેન્જ ઓફ f ઇક્વલ ટુ r પ્લસ યોગ ગણ 0. r પ્લસ થી શું દર્શાવશે? ધન વાસ્તવિક સંખ્યા. અને એમાં તમારે એક શું એડ કરી દેવાનું? 0. જોજો, ખાલી r પ્લસ લખું ને એમાં કોઈ દિવસ 0 નહીં આવે. શું આવશે? ધન વાસ્તવિક સંખ્યા. એમાં તમારે શું એડ કરી દેવાનું? 0. એટલે 0 એડ કરવો એટલે અહીંયા પ્લસની નિશાની ન કરતા, કારણ કે ગણમાં કોઈ દિવસ પ્લસનું નિશાની ન હોય. શું આવે? યોગ ગણ આવે. તમારે કોઈ ગણમાં કંઈક ઉમેરવું હોય તો શું કરવું પડશે? યોગ ગણ. ક્લિયર? એટલે આ થઈ ગયો માનાંક વિધેયનો વિસ્તાર અને એનો પ્રદેશ છે આર. નવો ટોપિક સ્ટાર્ટ કરતા પહેલા તમને લાસ્ટ લેક્ચરનું હોમવર્કનો સમ યાદ હોવો જોઈએ સાહેબ. કરેલો છે બધાએ? ઘણા બધા આન્સર આપેલા છે, મને યાદ છે. જાણીને બહુ આનંદ થયો. સાચો આન્સર હતો. ક્લિયર? ક્વેશ્ચન આવો હતો કે એફ ફ્રોમ r to r f of x is equals to માનાંકની અંદર 2x - 6 નો આલેખ દોરો. તમને મેં પરફેક્ટલી આલેખ ડ્રો કરવાનું કીધું હતું 5-6 ક્રમયુક્ત જોડ લઈને, પણ મને મેઇન ઇન્ટરેસ્ટ શેમાં છે તો કે સર કયા બિંદુ પાસેથી ગ્રાફ ટર્ન લે છે એ બિંદુ અમને જણાવો. એ બિંદુ કઈ રીતના ગોતવાનું હોય તો કે માનાંકની અંદરની જે સંખ્યા હોય એના બરાબર શું લેવાના? 0. એમાંથી શું ગોતીને લેવાનું આપણે? x ની કિંમત. ક્લિયર? x બરાબર કેટલા આવશે સ્ટુડન્ટ્સ? 3. અને આમેય તમને ખબર પડી જાય કે જો તમે આમાં x બરાબર 3 મૂકશો તો આનો આન્સર કેટલો આવી જશે? 0. આનો આન્સર 0 આવે એનો મતલબ કે f of x નો આન્સર 0 આવે, અને f of x નો આન્સર 0 આવે એનો મતલબ કે કોનો આન્સર આવે? 0. y નો આન્સર 0. હવે y નો આન્સર જો 0 આવે તો એ તમે કયા યામમાં રાખો છો? y ને કયા યામમાં રાખશો? y યામમાં જ રાખો છો. ક્લિયર? એટલે y યામ તમારો 0 થવો જોઈએ એવું મારે x અક્ષ પરનું બિંદુ ગોતવાનું હોય છે. જે બિંદુ તમને અહીં મળી ગયું 3,0. એટલે હવે મારે એનો ગ્રાફ ડ્રો કરવો હોય this is x axis, this is y axis. 0, 1, 2, 3. હવે શેપ તમને ખબર છે કે વી શેપનો ગ્રાફ થાય માનાંક વિધેયનો. વી શેપ ટર્ન કયા બિંદુ પાસેથી લેશે તો કે x બરાબર 3 બિંદુ પાસેથી. એટલે આ ટાઈપનો તમારો ગ્રાફ થશે. This is f of x is equals to મોડ્યુલસ ઓફ 2x - 6. ક્લિયર બેટા? ઓકે. આ બિંદુ પાસેથી ટર્ન લેશે 3,0. x બરાબર 3. આજના લેક્ચરમાં એક નવું જ વિધેય આપણે સ્ટડી કરવાનું છે. હવે તમને લોકોને બહુ મજા આવે, તમને લોકોને પણ બહુ જ ઇન્ટરેસ્ટ પડશે. એકદમ સિમ્પલ એન્ડ સોબર ફંક્શન. ક્લિયર? ચાલો સ્ટાર્ટ કરીએ. જેનું નામ છે તદેવ વિધેય. શું નામ છે? તદેવ વિધેય. ઇંગ્લિશમાં એને કહેવાય છે આઈડેન્ટિટી ફંક્શન.
આઈડેન્ટિટી ફંક્શન. ક્લિયર? તદેવ વિધેય. નામ જોતા મને એક પ્રાઇમરીનું તમારું એક સંસ્કૃતનું સ્ટેટમેન્ટ યાદ આવે છે, જેને કહેવાય છે હુત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, કે હોમેલું અને દાનમાં આપેલું ક્યારેય વ્યર્થ જતું નથી, તેમના તેમ જ રહે છે, એવું કંઈક મિનિંગ થઈ જાય છે. ક્લિયર? તો સર એનું આની સાથે શું કનેક્શન છે? તો નામ આને આપેલું છે ને તદેવ, એનું નામ છે ને એવો જ એનો ગુણ છે. શું કામ એવું થાય છે જો? તો સૌ પ્રથમ તમને એની વ્યાખ્યા કહી દઉં કે પ્રત્યેક x બિલોંગ્સ ટુ r માટે f ફ્રોમ r ટુ r f of x is equals to x થી વ્યાખ્યાયિત થતા વિધેયને તદેવ વિધેય કહે છે. ક્લિયર છે? શું છે આ ફંક્શન? કઈ રીતના વ્યાખ્યાયિત થશે? તો કે પ્રદેશ પણ આર છે, સપ્રદેશ પણ આર છે. કોને કહેવાય તદેવ વિધેય? એનો સિમ્પલ આન્સર આટલો છે, f of x is equal to x. કેવું મસ્ત મજાનું વિધેય કહેવાય ને, સિમ્પલ એન્ડ સોબર. શું કામે? તો કે ઇનપુટ તમારો શું છે? અહીંયા x તમને દેખાય છે. આઉટપુટમાં શું મળ્યું? x જ મળે છે સાહેબ. તમે ફંક્શનમાં 1 આપશો, અપ્લાય કરશો, ઇનપુટમાં 1 રાખશો, આઉટપુટ 1 મળે. 1.5 રાખશો, આઉટપુટ 1.5 પડે. એનો મતલબ કે તમે જે ઘટકને ફંક્શન અપ્લાય કરશો એ જ તમને આન્સરમાં મળશે. એનો મતલબ કે ઇનપુટ તમારું એમના એમ જ રહે છે. ધેર ઇઝ નો ચેન્જ ઇન ઇનપુટ. ઇનપુટમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ થશે નહીં. ક્લિયર? એટલા માટે નામ આપવામાં આવ્યું તદેવ, અને ઇંગ્લિશમાં કહેવાય છે આઈડેન્ટિટી. ક્યારેય બદલાશે નહીં. તમે 5 લાખ છે, 5 લાખ એક સંખ્યા છે, 5 લાખ, એને તમે ફંક્શન અપ્લાય કરો એટલે આન્સર તમને 5 લાખ જ મળે. એકય મીંડું એમાં ઓછું થાય નહીં કે વધે પણ નહીં. ક્લિયર? તો તમને અહીંયા કહી દઉં કે આ વિધેયનો પ્રદેશ અને વિસ્તાર શું થશે. તો જોઈ શકો છો કે હું કોઈ પણ વેલ્યુ નાખીશ r ની, આઉટપુટમાં તમને એ જ મળશે. તો એનો મતલબ એ થયો કે પ્રદેશ તમારો અહીંયા r છે, એ r માંથી તમે કોઈ પણ વેલ્યુ અહીંયા એન્ટર કરશો ઇનપુટ તરીકે, એ જ તમને આઉટપુટમાં મળશે. તો પ્રદેશની જેટલી વેલ્યુ છે, જેટલી પણ વેલ્યુ, આઉટપુટમાં પણ એ જ બધી વેલ્યુ મળશે. તો આનો મતલબ શું થયો? તો કે આનો પ્રદેશ અને વિસ્તાર બે કેવા રહેશે? સેમ. અને એ શું હશે? કયો ગણ હશે? ટેલ મી. વાસ્તવિક સંખ્યાનો ગણ r. ઓકે, ચાલો તો અહીંયા લખી દઉં તમને કે પ્રદેશ એનો r રહેશે, વિસ્તાર પણ શું રહેશે? r. દર વખતે કહેતો આવું છું એમ કે કોઈ પણ વિધેય હોય ને સ્ટુડન્ટ્સ, કોઈ પણ વિધેય, એનો ગ્રાફ સમજવો ને એ મેઇન કાર્ય છે આપણું. ક્લિયર? તો આજે પણ આપણે ગ્રાફ સ્ટાર્ટ કરીએ એ પહેલા થોડાક આપણે ક્રમયુક્ત જોડ લઈ લઈએ. આમાં મોડ્યુલસ ફંક્શનમાં મેં જે રીતના વર્ક કર્યું હતું એ જ રીતના 2-3 વેલ્યુ છે એ પોઝિટિવ રાખ દો, 2-3 વેલ્યુ છે એ નેગેટિવ રાખ દો. તો અહીંયા ધ્યાન આપે છે બધા, અને હું પૂર્ણાંક વેલ્યુ જ રાખવાનો છું. આમાં તમે x બરોબર -3 મૂકી દો એટલે શું આન્સર આવશે? -3 જ આવશે. અહીંયા જે રાખશો એ જ તમને 12 આઉટપુટમાં મળશે. f of -2 શું આન્સર આવશે? -2. f of -1 આન્સર આવશે -1. f of 0 આન્સર ઇઝ 0. f of 1 આન્સર ઇઝ 1. f of 2 આન્સર ઇઝ 2. f of 3 આન્સર ઇઝ 3. ક્લિયર? તો આ બધાને ક્રમયુક્ત જોડતો હવે તમે લોકો બનાવી શકો ને. ગઈકાલે આપણે સ્ટડી કરી ગયા હતા કે સર ઇનપુટ જે હોય એને રાખવાના એક્સિયમમાં, અને એને રિલેટેડ જે આઉટપુટ મળે, જે આન્સર મળે, એને રાખવાના છે વાયએમમાં. ઓકે, હિયર યુ કેન સી ધેટ both the coordinates, both means x and y coordinates are same for every ordered pair. કે જેટલી પણ ક્રમયુક્ત જોડ દેખાય છે તમને અહીંયા, એ બધી જ ક્રમયુક્ત જોડમાં x અને y એમ કેવો રહેશે? સેમ.
એવું શા માટે થાય છે? તો કે જે તમે ઇનપુટમાં રાખો છો એ જ કિંમત તમને આઉટપુટમાં મળશે. ક્લિયર ગાઈઝ? ઓકે, નાવ I am doing the graph of the given function. ઓકે, 2D માં ગ્રાફ ડ્રો કરવો છે આપણે બે સમતલમાં, x અને y સમતલ. શું જરૂર પડશે? સૌપ્રથમ બે અક્ષની જરૂર પડશે. એક છે x અક્ષ, બીજી છે y અક્ષ. ચાલો, y અક્ષ કઈ છીએ આપણે આવી રીતના, અને હોરિઝોન્ટલ એટલે કે સમક્ષિતિજ રેખા. x axis and y axis. ક્લિયર? ચાલો હવે બધા બિંદુને દર્શાવી દઈ. 0 1 2 3 -1 -2 -3 1 2 3 -1 -2 અને -3. ચાલો હવે બધી ક્રમયુક્ત જોડને તમે દર્શાવો ગ્રાફમાં, પછી બધી ક્રમયુક્ત જોડને શું કરી દઈએ આપણે? કનેક્ટ કરી દઈએ. તો પહેલી ક્રમયુક્ત જોડ છે તમારી -3,3. એટલે એનો મતલબ એવો થાય કે x અક્ષ ઉપર -3 જેટલું અંતર કાપવાનું અને y અક્ષ ઉપર પણ એટલું જ અંતર કાપવાનું છે. ચાલો, એટલે આ બિંદુ કયું થઈ જશે? -3,3. તમે કોઈ પણ ક્રમયુક્ત જોડ લઈ શકો છો, એવું જ ફરજિયાત નથી કે આ જ લેવાની. r માંથી કોઈ પણ સંખ્યા લઈ લેવાની છૂટ. પણ આ તો અમારે એક્ઝેક્ટ આમ વ્યવસ્થિત બહુ મસ્ત મજાનો ગ્રાફ દેખાય. ઓકે, એ રીતના. સોરી, -3,3 છે એટલા માટે ઉપર નહીં જાય, નીચે આવશે. x અક્ષ ઉપર -3 અને y અક્ષ ઉપર પણ કેટલું જવાનું છે? -3. સોરી ફોર માય મિસ્ટેક. ક્લિયર? ચાલો, x અક્ષ ઉપર -3, y અક્ષ ઉપર -3 જેટલું અંતર, એવી રીતના થશે ને? ચાલો, તો આ આપણે y અક્ષ ઉપર -3 અને x અક્ષ ઉપર -3, એટલે આવડું આ બિંદુ થશે. ક્લિયર? પછી -2,2 એટલે x અક્ષ ઉપર -2 અને y અક્ષ ઉપર -2, એ બેને ભેગા કરો તમે. આ બિંદુએ ભેગા થયા, ફાળવા. પછી -1, -1 આવશે અહીંયા, -1, કારણ કે જે ઇનપુટ રાખશો એ જ આઉટપુટ મળે છે. ક્લિયર? ચાલો, એટલે -1, બીજું આ જગ્યાએ આવશે. પછી 0,0 અહીંયા, 1,1, ધીસ ઇઝ 1,1 પોઈન્ટ. તમારી પાસે તો સ્કેલ હોય એટલે એક્ઝેક્ટ આમ મસ્ત મજાનો ગ્રાફ થાય છોકરાઓ. This is 3,3 point. Okay? Now I am connecting all these points. બિંદુ આ જગ્યાએ આવશે. ઓકે, ચાલો, કોનો ગ્રાફ ડ્રો કરેલો છે? તો કે f of x is equals to x નો. તો તમે જોઈ શકો છો, તમે એક્ઝેક્ટ સ્કેલથી વ્યવસ્થિત ડ્રો કરશો એટલે તમને એક્ઝેક્ટ આમ એક સ્ટ્રેટ લાઈન મળશે, સીધી આમ એક લીટી મળશે આવી રીતના. પણ યાદ રાખો કે આ બિંદુઓ તો અનંત હશે ને, આનો કંઈ એન્ડ થોડો થશે. આ તો -3 સુધી મેં લીધું, -4, -5, -6, એવી જ રીતના અહીંયા +4, +5, +6. એટલે એનો મતલબ કે આના ગ્રાફનો કોઈ દિવસ એન્ડ થશે નહીં. જો એન્ડ ન થાય એટલે તમારે બે બાજુ આવી રીતના એરો કરવો પડે. તો હવે મને કહ્યું છે આ તમને શું દેખાય છે? આ ગ્રાફને શું કહેવાય? યસ, somebody says that કે સર આ ગ્રાફ છે એક રેખા છે. રેખા તો ભણવામાં આવી ગયું ને, રેખા કોને કહેવાય? તો એક રેખા દેખાય છે તમને? ઓકે, પણ આ
યસ, પણ આ રેખાની સ્પેશિયાલિટી શું છે? તો કે સર આ એક સ્ટ્રેટ લાઈન છે એટલે શું રેખા છે એ તો તમને ખબર પડી ગઈ, પણ આની સ્પેશિયાલિટી એ છે કે આ રેખા છે ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે, ઉગમ બિંદુમાંથી પસાર થતી. ને બીજી વાત એ કે આ રેખા ઉપર જેટલા પણ બિંદુઓ છે, જેટલા પણ બિંદુઓ, એ બધા જ બિંદુઓના બંને એમ કેવા હશે? બંને એમ કેવા હશે? સમાન. શું કામ બંને એમ સમાન? જોઈ શકો છો આ બધી ક્રમયુક્ત જોડ, જોઈ શકો છો આ બધી ક્રમયુક્ત જોડ. આ ક્રમયુક્ત જોડને જ મેં અહીંયા રિપ્રેઝન્ટ કરેલી છે. અને એ બધા જ બિંદુઓને તમે જોડો એટલે તમને મળશે એક રેખા. તો આમ એ સાબિત થયું કે આ રેખા ઉપરના જેટલા બિંદુઓ છે એના બંને એમ કેવા હશે? સમાન. ક્લિયર? તો ચાલો હવે એક પોઈન્ટ આમાં એડ કરી દઉં કે તદેવ વિધેયનો આલેખ તદેવ વિધેયનો આલેખ એ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા દર્શાવે છે. ઓકે, રેખા તો ખબર પડી ગઈ સાહેબ, ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. ક્લિયર? તો ફરી પછી એક વખત રિવાઇઝ કરી લે. તદેવ વિધેય, નામ એવા જ ગુણ, ઇનપુટ જે આપો એ જ આઉટપુટ મળે તમને, કોઈ પણ પ્રકારનો ચેન્જ થશે નહીં. ઇંગ્લિશમાં કહીએ છીએ આઈડેન્ટિટી ફંક્શન. આની વ્યાખ્યા શું? તો કે એફ ઓફ એક્સ. તમે શું રાખ્યું? ઇનપુટમાં એક્સ રાખ્યું, એ જ તમને આન્સર મળશે. એટલે જો એફ ઓફ એક્સ બરોબર શું છે? એક્સ. બરોબર? ગમે ત્યારે અડધી રાતના પણ ઉઠાડે કે તદેવ વિધેય એટલે તરત મગજમાં આવવું જોઈએ સર એફ ઓફ એક્સ બરોબર એક્સ. પ્રદેશ અને સપ્રદેશ બે આર છે, પણ મજાની વાત એ છે કે વિસ્તાર પણ આર છે. જોઈ લ્યો આમાં વિસ્તાર શું કામ આર આવ્યો? તમારે વિસ્તાર એટલે વાય એક્સ ને ગણવાનું હોય, વાય એમ. તો જોવો આ જે આલેખ છે એ ટૂંકમાં આ સાઈડ આગળ વધશે એટલે ધન વાય એક્સ તમારી આખી કવર થઈ જશે. એ જ રીતના નીચેની તરફ ઋણ વાય એક્સ પણ કવર થઈ જશે. એટલા માટે એનો વિસ્તાર આર છે, કેપિટલ આર. ઓકે, અને આનો એક ગ્રાફ છે, યાદ રાખજો. એક સ્ટ્રેટ લાઈન મળશે, રેખા ઉગમ બિંદુમાંથી પસાર થતી હશે. ક્લિયર છે બધાને? અને આ રેખા ઉપરના બધા જ બિંદુઓ છે, બધા જ બિંદુ જેટલા પણ અનંત બિંદુ હોય તમને ખબર છે, રેખા જે અનંત બિંદુઓનો ગણ છે સાહેબ. તો આ રેખા ઉપરના જેટલા પણ બિંદુઓ છે એ બધા જ બિંદુઓના બંને આમ એક્સ અને વાય આમ કેવા હશે? સરખા. એવું શું કામ થાય ખબર છે? એફ ઓફ એક્સ બરોબર એક્સ એ આપણી ડેફિનેશન છે ને વિધેયની. તો કે યસ, પણ એફ ઓફ એક્સ ને આપણે અત્યાર સુધી શું કહેતા હતા? વાય કહેતા હતા, વાય. તો એફ ઓફ એક્સ બરોબર આમાં વાય મૂકી દો. તો એનો મતલબ શું થયો? જુઓ, એક્સ બરોબર વાય. આ એક્સ એટલે આપણો એક્સ આમ, વાય એટલે વાય આમ. એક્સ અને વાય બે સરખા છે, એનો મતલબ કે બિંદુના બંને આમ કેવા છે? સરખા. તો જોઈ લ્યો આ બધી ક્રમયુક્ત જોડ છે, બધામાં બંને એમ સેમ છે. ક્લિયર બધાને? તો નેક્સ્ટ લેક્ચરમાં હજી આનાથી પણ વધારે ઇન્ટરેસ્ટ પડે એવું એક બહુ મસ્ત મજાનું સિમ્પલ અને સોબર ફંક્શન સ્ટડી કરીશું. થેન્ક યુ.